सिटी द विलेज रिसोर्ट, सोनू रिसोर्ट, कच्छ में पहली बार ऐसा रिसोर्ट जो आपको सिंगापुर की पहचान करवाएगा। जी हाँ, एक अलग कंसेप्ट, एक अलग पहचान, एक अलग ही दुनिया, जहां पहली बार आप देखेंगे लाइव किचन। जी हाँ, आपके नजरों के सामने बनता हुआ खाना, जैन समाज के भोजन के लिए अलग ही यूटेंसिल में पकाया हुआ खाना, और हाँ, साथ में बैंक्वेट हॉल, स्विमिंग पूल, गार्डन रेस्टोरेंट और 200 से 250 गेस्ट के लिए स्वागत एवं मनोरंजन के लिए पार्टी प्लॉट। जरा सोचिए, रिसोर्ट की दुनिया में एक अलग अंदाज, एक नया आविष्कार, सिर्फ और सिर्फ सिटी द विलेज रिसोर्ट, सोनू रिसोर्ट, लाइव किचन एंड पुल्स कैफे, धमाकेदार शुभारंभ, ग्रैंड ओपनिंग। तो दोस्तों, अब क्या सोचना, आप सभी से मुलाकात होगी 4 अप्रैल 2014 शुक्रवार को शाम 7 बजे से। सिटी द विलेज रिसोर्ट, सोनू रिसोर्ट, रमेश लाइट डेकोरेशन के सामने, हिल व्यू सोसाइटी के पास, भुज माधापर आर्मी रोड, भुज। तो आप सभी से मुलाकात के लिए तैयार राजेंद्र टांक, हिमांशु टांक और टांक परिवार। नमस्कार, कच्छ न्यूज में आपनो स्वागत छे, हूं सुनील माकड़। આજના સમાચારો જોઈએ તે પહેલા એક નજર કરીએ મુખ્ય સમાચારો ઉપર। રાજકીય હલચલમાં જોઈશું ચૂંટણીનો ધમધમાટ। ભાજપના લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાએ ફોર્મ ભરીને વ્યક્ત કર્યો જીતનો વિશ્વાસ। તો કચ્છ ભાજપના સંગઠન પ્રભારી શંકર ચૌધરીએ કહ્યું, અબ કી બાર મોદી સરકાર, ગુજરાતમાં ભાજપ મેળવશે બહુમતી। કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ડોક્ટર દિનેશ પરમારનો દાવો, કચ્છ કોંગ્રેસમાં મને ક્યાંય નથી દેખાતી જૂથબંધી। ભાજપ સરકાર દ્વારા કચ્છને અન્યાય કરાતો હોવાના આક્ષેપ સાથે કહ્યું, લોકો જંખે છે કોંગ્રેસ। મોમ સ્કૂલ, એક્સેલન્સ ઇન એજ્યુકેશન સિન્સ 1980, નાઉ યોર્સ બેસ્ટ મોમ સ્કૂલ ઇઝ સ્ટીલ 8th સ્ટાન્ડર્ડ। Admission open for playgroup, nursery, lower KG and upper KG. At Moms, we believe in creating minds. We deliver champions to the society. At Moms, we prepare students not only for the education but for the life. At Moms, learning is always joyful and purposeful. At Moms, we use high technology to make studies interesting and much easier. At Moms, we give equal importance to sports and curriculum activities like drawing, craft, dance, etc. At Moms, we nurture your child completely by giving them yoga and meditation practice regularly. Moms School, excellence in education since 1980. Combination of love and education. Let your child grow beyond limit with Moms. Now Moms School till 8th standard. Do visit the school premises today itself. Please note down our address. Moms School behind Jilla Udyog Kendra near Lotus Colony, Bhuj. Contact 98250-18335. I repeat, 98250-18335. હવે જોઈએ સમાચારો વિગતવાર। રાજકીય હલચલથી શરૂઆત કરીએ તે પહેલા, અકસ્માતમાં જાન ગુમાવનાર કચ્છ પોલીસના કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ગનુભા સોઢાને કચ્છ પોલીસે આપેલ શોક સલામી નિહાળી લઈએ। ચારે તરફ શોકભર્યો માહોલ છે। જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પોતાના પોલીસ દળના સાથીને શોકાંજલિ આપવા એકઠા થયા છે। ભુજના મહાવીર નગરમાં રહેતા પોલીસ કર્મચારી પ્રવીણસિંહ ગનુભા સોઢાનું માર્ગ અકસ્માતમાં મોત નિપજ્યું હતું। પોલીસ ચેકિંગ કાર્યવાહી દરમિયાન ફરજ ઉપર મોતને ભેટેલા પ્રવીણસિંહ ગનુભા સોઢાને ડીઆઈજી એકે જાડેજા, ડીએસપી વિધિ ચૌધરી, ડીવાયએસપી તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો તથા પોલીસ દળે જ્યારે શોક સલામી અર્પી ત્યારે સૌના કાળજાં કંપી ઉઠ્યા હતા। મૃતક પોલીસ કર્મચારી પ્રવીણસિંહ ગનુભા સોઢાના પિતાનું મોત પણ
आज रीते मार्ग अकस्मात में निपजू हतु। मृतक प्रवीण सिंह सोठा तालीमबद्ध कमांडो हता अने पोताना मिलनसार स्वभाव द्वारा तेमने पोलिस दल में अनेक लोगों में आदरपात्र स्थान प्राप्त कर्यु हतु। हवे बात राजकारण। कच्छ न्यूज़नी वांकी नजरना राजकीय व्यंगबाणनी चर्चा राजकीय समाचारों पछी करीशुं। ते पहेला वात करीए फॉर्म भरीने चूंटणीना नगारे गा मारता भाजपाना उम्मीदवार विनोद चावड़ाथी। मोरबी अने कच्छना भाजपाना लोकसभाना उम्मीदवार विनोद चावड़ाए प्रथम दिवसे ज उम्मीदवारी नोंधावीने चूंटणीना नगारे गा मारी दीधो छे। कच्छ भाजपाना संगठन प्रभारी शंकर चौधरी, कन्विनरो धारासभ्य ताराचंदभाई छेड़ा, पूर्व धारासभ्य जयंतीलाल भानुशाली, मोरबीना धारासभ्य कांतिभाई अमृतिया, प्रवीण सिंह वाढेर सहित अग्रणीओ साथ विनोद चावड़ा फॉर्म भरवा जिला कलेक्टर कचेरी पहुंचा था। कच्छ लोकसभा सीट अंतर्गत मोरबी नो समावेश थतो होय अहीं भूज आवेला मोरबीना धारासभ्य डॉक्टर कांतिभाई अमृतियाए मोरबी विस्तारमांथी जंगी लीड मळशे एवो हुंकार कर्यो हतो। हमणां ज अमे फॉर्म भरवा आव्या ते मे मारी पीचमां कीधुं के गई खेले सात सीटमां वधारेमां वधारे लीड मोरबीनी हती અને આજુ ખેલે પણ વધારે વધારે મોરબીની 20,000 ઉપર મતની લીડ મળશે। કેમ કેવી વાત છે, મોરબીનો સિરામિક ઉદ્યોગ નારાજ છે? નહીં નહીં, સિરામિક ઉદ્યોગ અમારો ઉદ્યોગ છે, અમારા પરિવારનો ઉદ્યોગ છે, નારાજ હોય તો સમાધાન થઈ જાય। કેવું રહેશે ત્યાં ભાજપનું વર્ચસ્વ? 100% ભાજપનું વર્ચસ્વ। કેટલી લીડ મળે એવી અપેક્ષા છે? 20,000 ની 20,000 લીડ આપશે મોરબીમાં। મોરબીમાં ફોર્મ ભર્યા બાદ જિલ્લા કલેક્ટર કચેરીની બહાર ભાજપના નેતાઓ અને કાર્યકરોના ઉત્સાહ અને ઉન્માદ વચ્ચે કચ્છ ન્યૂઝ સાથે વાત કરતા વિનોદ ચાવડાએ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો। ભારતની અંદર જ્યારે એક માહોલ ઊભો થયો છે અને આપણા સૌના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જ્યારે દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે અમારા કચ્છની અંદર પણ, કચ્છના પ્રજાજનોની અંદર પણ એક લાગણીની મોટી લહેર છે અને અનેક જગ્યાએથી શુભ સંદેશાઓ મળી રહ્યા છે અને આગામી જ્યારે 30મી તારીખે જ્યારે મતદાન થવાનું છે ત્યારે આ કમળના ફૂલને જંગી વિજયથી સૌ લોકો વિજય બનાવશે એવી મને આશા છે। કયા પ્રશ્નો સાથે તમે લોકો પાસે જવાના છો? અત્યાર સુધી જે રીતે સમગ્ર ગુજરાત રાજ્ય વિકાસનું એક મોડેલ સમગ્ર વિશ્વની અંદર બન્યું છે ત્યારે જે જે કેન્દ્રને લગતા જે પણ પ્રશ્નો છે, જે પણ વિકાસના કામો કેન્દ્રને લગતા અટકેલા હશે એ વાતને લઈને અમે જશો અને આવનાર દિવસોમાં આ કચ્છની પ્રજાને સુખ અને સમૃદ્ધિ મળે એના માટેના મારા પ્રયત્નો રહેશે। ભાજપા પછી વાત લોકસભાના કોંગ્રેસી ઉમેદવાર ડોક્ટર દિનેશ પરમારની। જોઈશું ભુજમાં પત્રકાર પરિષદ યોજીને પોતાની ચૂંટણીની રણનીતિ દર્શાવતા ડોક્ટર દિનેશ પરમાર। લોકસભામાં કોંગ્રેસે જામનગરના પીઢ આગેવાન ડોક્ટર દિનેશ પરમારને કચ્છના ચૂંટણી જંગમાં ઉતાર્યા છે। ભુજ મધ્યે કચ્છ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને કચ્છના પત્રકારો સાથે બેઠક યોજી ડોક્ટર દિનેશ પરમારે ચર્ચા કરી હતી। જો કે આ ચર્ચામાં ડોક્ટર દિનેશ પરમારને પત્રકારોના તોફાની પ્રશ્નોનો સામનો કરવો પડ્યો હતો। ડોક્ટર દિનેશ પરમાર રિલાયન્સના માણસ છે, શું તેમને કચ્છ કોંગ્રેસની જૂથબંધી નડશે? આવા પ્રશ્નોનો જવાબ સાંભળીએ તે પહેલાં જોઈએ ડોક્ટર દિનેશ પરમાર પોતાની દાવેદારી વિશે શું કહે છે અને ભાજપ ઉપર કેવો રાજકીય પ્રહાર કરે છે। કોંગ્રેસ પક્ષ દ્વારા સામાન્ય માણસો, દરેક વર્ગના માણસો એકે એકના હિતને નજરમાં રાખી, દેશની અખંડિતતા, એકતા અને સાર્વભૌમત્વને નજરમાં રાખી, દેશની બિનસાંપ્રદાયિક નીતિને નજરમાં રાખી જે રીતનું કામ કરી રહી છે કોંગ્રેસ પાર્ટી, એ કોંગ્રેસ પાર્ટીને નજરમાં રાખી અને લોકો મત આપે, મને કોઈ વ્યક્તિ એનું મહત્ત્વ નથી, પાર્ટીનું અને પાર્ટીની આઈડિયોલોજી અને પાર્ટીના વિચારધારાનું મહત્ત્વ છે અને મને પૂરો વિશ્વાસ છે કચ્છની પ્રજામાં કે કોંગ્રેસ પાર્ટીના તાજેતરમાં 10 વર્ષની અંદર થયેલા જે કાયદા નવા બિલ બન્યા છે, જે નવી નવી યોજનાઓ મૂકી છે લોકોના વેલફેર માટે, લોકોના હિત માટે, એને નજરમાં રાખીને મત આપશે। તમે આટલા દિવસથી કચ્છમાં જો કચ્છનો પ્રવાસ કર્યો, કયા પ્રશ્નો તમારી સામે આવ્યા કે જે ખરેખર એને ઉકેલવાની જરૂરિયાત લાગી? મને એવા ઘણા બધા પ્રશ્નો નજર સમક્ષ આવ્યા છે, સ્થાનિક પ્રશ્નો છે જેમાં રાજ્ય સરકારની સંપૂર્ણપણે નિષ્ફળતા હોય, એવા પણ ઘણા બધા પ્રશ્નો છે કે સામાન્ય ધ્યાન આપવામાં આવે તો પણ લોકોનું ભલું થઈ શકે એવી બાબતમાં પણ જે બેદરકારી ચાલતી હોય છે અને એમાં માત્ર ને માત્ર સરકારની નીતિ કદાચ અસર કરતી હોય એવું મને દેખાય છે। અહીંયા સ્થાનિકે ઉદ્યોગો આવ્યા છે એમાં 80% સ્થાનિક લોકોને રોજગારી આપવી જોઈએ,
પીવાના પાણીના પ્રશ્નો હું આડેસર ગયો ત્યારે 22 દિવસ થયા ત્યાં પીવાનું પાણી મળ્યું નથી. જરા કલ્પના કરી શકો કે આ સરકારની આનાથી મોટી બીજી નિષ્ફળતા કઈ હોઈ શકે? પીવાનું પાણી લાવવું, નર્મદાના નીર લઈ આવવાના, ઘડોલી સાંતલપુરનો રસ્તો બનાવવાનો અને નીતિ વિષયક નિર્ણયો લઈ લોકોને જે રીતે હાડમારીમાં મૂકી દીધા છે કે પિતાજીની મિલકતની જમીન એના વારસદારને આપવા માટે પણ એણે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે અને કૂવા અથવા તો બોર બનાવવા માટે પણ અનુમતિ લેવી પડે અને પ્રમાણપત્રનું કે ઇન્સ્પેક્ટર રાજ જેવું વાતાવરણ જે ખડું કરી દીધું છે અને લો એન્ડ ઓર્ડર કાયદો વ્યવસ્થા બાબતની અંદર ચોરી, ખૂન, લૂંટ, ધાડ, બળાત્કાર જેવા ગુના બનતા હોય, અપહરણ અને ખંડણી જેવા બનાવો બનતા હોય અને એમાં રાજ્ય સરકારના પ્રધાનો ખુદ ગુનેગાર હોવા છતાં લાલ લાઇટવાળી ગાડી લઈ અને બધા ફરતા હોય તો તમે કલ્પના કરો કે પ્રજા ક્યાંથી સલામત રહેવાની. આ પત્રકાર પરિષદમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નવલસિંહ જાડેજા, પ્રદેશ મહામંત્રી આદમ ચાકી, ઉષાબેન ઠક્કર, વીકે હુંબલ, તુલસી સુઝાન, પ્રવક્તા ઘનશ્યામસિંહ ભાટી ઉપસ્થિત રહ્યા હતા. સાંભળીએ, રિલાયન્સ કે અંબાણીના ઉમેદવાર હોવાની છાપ સંદર્ભે સહેજ ઉશ્કેરાઈને ખુલાસો કરતા કોંગ્રેસી ઉમેદવાર ડોક્ટર દિનેશ પરમાર, આટલી બધી જો ગેરસમજણ હોય તો મને લાગે છે કે મારા વિરોધ પક્ષવાળા મિત્રો એનો દુષ્પ્રચાર કરતા હોય એવું લાગે છે. કારણ કે જામનગરમાં હું મિનિસ્ટર હતો, ચીમનભાઈની મિનિસ્ટ્રીમાં હતો ત્યારે હું મિનિસ્ટર, તે રિલાયન્સને જામનગર લઈ જવા માટે મેં અથાગ પ્રયત્નો કર્યા હતા. મેં જોયું કે રિલાયન્સ આવશે, લોકોને રોજગારી મળશે, ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થશે, આ બધું થશે, એ હેતુથી હું લઈ ગયેલો અને એને લીધે કોઈ એમ કહેતા હોય કે રિલાયન્સવાળાની મદદથી ટિકિટ મળી છે તો રિલાયન્સના સર્વે સર્વા તો ભારતીય જનતા પાર્ટી સાથે, મુખ્યમંત્રી સાથે 24 કલાક તમારી નજરે પડે છે અને એ જો ભાજપ સાથે 24 કલાક નજરે પડતા હોય તો ભાજપનું અહિત કરવા માટે મને મારી મંજૂરી કરાવે અથવા તો કોંગ્રેસ પાર્ટીવાળા એના કહેવાથી મને ટિકિટ આપે એ વાત નથી. કોંગ્રેસ પક્ષના વફાદાર અને સન્નિષ્ઠ કાર્યકરને એની સેવાને નજરમાં રાખીને ટિકિટ આપતી હોય છે. શું કચ્છ કોંગ્રેસમાં જૂથબંધી છે ખરી? જોકે ભલે મીડિયામાં અને પક્ષમાં જૂથબંધીની ચર્ચા થતી હોય પણ દિનેશ પરમાર કહે છે, મને જૂથબંધી જેવું કંઈ જ દેખાતું નથી. કોંગ્રેસમાં આંતરિક જૂથબંધી છે જ નહીં, હતી પણ નહીં, અત્યારે પણ નથી, ભવિષ્યમાં પણ નહીં હોય અને અહીંયા બેઠેલા બધા જ નેતાઓ ઉપરથી તમે જોઈ શકો છો કે આંતરિક જૂથબંધી છે નહીં. હા, પાર્ટીમાં સ્વતંત્રતા છે. આ પાર્ટી સ્વૈચ્છિક બધા જ લોકો પોતાની રીતે સ્વતંત્ર વિચારધરણી ધરાવી અને પોતે કામ કરતા હોય છે. મતભેદ હોઈ શકે પણ મનભેદ કોઈને નથી અને એ લોકશાહીનું હાર્દ છે. મતભેદ હોય તો ચર્ચા વિચારણા કરવી, એને હલ કરવું અને એ રીતે કામ કરવું, એ જાતનું કોંગ્રેસ પાર્ટી કાયમ માટે આ વિચારસરણીથી ચાલે છે. ઓલ ઓવર લોક જુવાળ, વન સાઇડેડ કોંગ્રેસ તરફ જોવા મળે છે. લોકોએ મનમાં ગાંઠ વાળી લીધી છે કે આ ભાજપની સરકારથી અમે ત્રાસી ગયા છીએ, ભાજપના નબળા પ્રતિનિધિત્વથી થાકી ગયા છીએ, કોઈ જાતની રજૂઆત નહીં, કોઈ જાતનો લોકસંપર્ક નહીં અને કંઈ કામ કરાવી દેવાની આવડત નહીં. અમે તો વિરોધ પક્ષે બેઠા હોઈએ તો પણ અતિ મહત્ત્વના કામો કરાવી શકીએ છીએ. આ બેઠેલા એકે એક લોકો એવા શક્તિશાળી છે કે જે પોતે નક્કી કરે કે આ કામ કરાવવું છે તો એને કોઈ રોકી શકતું નથી, પછી સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની હોય. ભૂતકાળની અંદર વાજપાઈ જેટલા સક્ષમ તો કોઈ નેતા ભાજપમાં અત્યારે છે નહીં. વાજપાઈ જ્યારનું નેતૃત્વ હતું ત્યારે પણ ફીલ ગુડ અને શાઇનિંગ ઇન્ડિયાના નામે આનાથી પણ મોટો હોબાળો ઊભો કર્યો હતો અને એના સ્વાર્થમાં કે આપણે બહુમતીમાં આવી જઈએ એટલા માટે 6 મહિના વહેલું રાજમાંથી મુક્ત થઈને ચૂંટણીમાં આવ્યા તો 10 વર્ષથી ભાજપ સત્તા ઉપર પાછું આવ્યું નથી. એ જ પરિસ્થિતિ અત્યારના પ્રચારની થવાની, ઉદ્યોગપતિઓ પાસેથી નાણાં લઈ માત્ર પ્રચાર કરી, મીડિયાનો ઉપયોગ કરી અને કોઈ ગુબ્બારો છોડે તો એમાં ક્યારે હવા નીકળી જશે એ કંઈ કહી શકાય નહીં. કિડીસ કેમ્પસ નર્સરી એન્ડ પ્લે હાઉસ, આપના બાળકોની ઘર પરિવારની વાલપભરી દુનિયા અને શિક્ષણ ક્ષેત્ર વચ્ચેની ખૂટતી કડી સમાન નર્સરી કે જ્યાં હસતા ગાતા રમતા ભાર વિનાના પદ્ધતિસરના શિક્ષણની શરૂઆત, સખત નિયમોને બદલે બાળકને કેન્દ્ર સ્થાને રાખીને તૈયાર કરેલો અભ્યાસક્રમ, દરેક ધાર્મિક સામાજિક રાષ્ટ્રીય તહેવારોની સમજપૂર્વકની ઉજવણી, વિવિધ ડેટ દ્વારા રંગો,
રમતો ઋતુઓ જેવા વિષયો અંગેની સમજ, સમયાંતરે સ્વચ્છતા ચકાસણી દ્વારા સ્વચ્છતા અંગેની જરૂરી સુટેવો કેળવવા પર ભાર, બાળકોના મનોરંજન માટે મ્યુઝિક, ડાન્સ, વોટર ડે, પિકનિક વગેરેનું આયોજન, સમયાંતરે મધર્સ મીટિંગ દ્વારા પ્રત્યેક બાળકની મધર સાથે ઝીણવટ ભર્યું સંધાન સાધીને બાળકના વિકાસ અંગેનું માર્ગદર્શન, નિયમિત એક્સરસાઇઝ અને પ્રેયર્સ, પ્રેમાળ માવજત ભર્યું વાતાવરણ સર્જતો સ્ટાફ. એડમિશન માટે સંપર્ક કરો કલ્પના શાહ, 6AB આશિયાના ભાનુશાલી નગર, ફોન નંબર 231380, મોબાઈલ નંબર 9978732254. એડમિશન માટે સંપર્ક કલ્પના શાહ 9978732254, જીનાલી શાહ 9033903391. કચ્છ ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવારની ઉમેદવારી નોંધાવવાના પ્રસંગે કાર્યક્રમ મિલનનું આયોજન કરાયું હતું. જોઈશું કચ્છ ભાજપના સંગઠન પ્રભારી શંકર ચૌધરીનો દાવો, અબ કી બાર મોદી સરકાર. લોકસભાની ચૂંટણી જંગની દાવેદારી પૂર્વે કચ્છ ભાજપે યોજેલા વિજય વિશ્વાસ સંમેલનનું આ દ્રશ્ય છે. કચ્છના લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડા તથા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા લોકસભા બેઠકના વાલી પ્રદીપસિંહ વાઘેલા, સંગઠન પ્રભારી અને ધારાસભ્ય શંકર ચૌધરીનું કન્વીનરો તારાચંદભાઈ છેડા, જયંતિલાલ ભાનુશાલીએ સન્માન કર્યું હતું. આ સંમેલનમાં કચ્છ ભાજપના ધારાસભ્યો, સંગઠનના નેતાઓ અને ખાસ કરીને યુવાનો વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વિજય વિશ્વાસ સંમેલનમાં કચ્છી મંત્રી વાસણભાઈ આહિર, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ વિશેષ હાજરી આપીને કાર્યકરોના ઉત્સાહને વધાર્યો હતો. દેશભરમાં આ વખતે ચૂંટણીના માહોલમાં નરેન્દ્ર મોદીના કારણે ભારે ગરમાટો છે. આ વખતે શું થશે ગુજરાતમાં? હા, ગુજરાતમાં નરેન્દ્ર મોદીના અંગત ગણાતા રાધનપુરના ધારાસભ્ય શંકર ચૌધરી કચ્છ ન્યૂઝ સાથે વાત કરતા નમો મંત્રનો જાપ જપે છે, સાથે સાથે પોતાના ઉપર લાગેલા રમખાણોના આરોપોમાંથી થયેલા છુટકારા સંદર્ભે શું કહે છે, સાંભળો તેમના જ શબ્દોમાં. ગુજરાત તો 26માંથી 26 સીટો આપશે જ, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી માટે આખો દેશ રાહ જોઈને બેઠો છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને બનાવવાનો નિર્ણય દેશની જનતાએ લઈ લીધો છે. ખાસ કરીને આજે આપ કચ્છ આવ્યા છો, શું કચ્છનું શું ચિત્ર છે? કચ્છને કચ્છીપણાનું એક ગૌરવ છે, અને કચ્છથી બહારથી આવીને કચ્છ ઉપર રાજ કરવાવાળા લોકોને કચ્છ સ્વીકારે એવું હું નથી સમજતો. અહીંયા પોતાની ધરતીની અંદર ઉછરીને મોટા થયા હોય એવા વિનોદ ચાવડા હોય કે સવિલદાસ પટેલ હોય કે પંકજભાઈ મહેતા હોય, એ ત્રણેયને જીતાડવા માટેનો નિર્ણય કર્યો છે. આયાતી ઉમેદવારોને કચ્છ નથી સ્વીકારવાનું, ભૂતકાળમાં પણ નથી સ્વીકાર્યા, આજે પણ નહીં સ્વીકાર્યા. કયા મુદ્દાઓ લઈ અને આપ લોકો પાસે જાઓ છો? ગુજરાતની વાત કરી, ગુજરાત અને દેશની અંદર વિકાસ એ અમારો મુદ્દો છે, અને ખાસ કરીને કોંગ્રેસની સરકારે મોંઘવારીની અંદર દેશની પ્રજાને જે હેરાન કરી, દેશની પ્રજાને જીવવું દોહલું થઈ જાય એ પ્રમાણેનો મોંઘવારી અને કરપ્શન કરી અને કરોડો કરોડો રૂપિયા વિદેશની બેંકોમાં કાળા ધન તરીકે જમા કરાવ્યા, એને પરત લાવવા માટેનો વિષય હોય કે દેશની અંદર સુશાસન આપવા માટે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી એ જ એકમાત્ર વિકલ્પ છે. એટલે વિકાસ અને દેશની પ્રજાની જે અપેક્ષા છે તેવું નેતૃત્વ એ ભારતીય જનતા પાર્ટી પાસે છે, અને કોંગ્રેસ પક્ષની નિષ્ફળતાઓ, અરાજકતાઓ, મહેંગાઈ, ભ્રષ્ટાચાર અને દેશને જે અંધકારની ગર્તામાં ધકેલી દીધો છે તેમાં એકમાત્ર વિકલ્પ, એકમાત્ર આશાની કિરણ, એકમાત્ર પ્રજાજનો પાસે મોકો એ નરેન્દ્ર મોદી છે, ભારતીય જનતા પાર્ટી છે. એક રાધનપુરના ચુકાદામાં હમણાં જ કોર્ટે તાજેતરમાં તમારો ચુકાદો આવ્યો, શું લાગણી વ્યક્ત કરો છો? સત્યમેવ જયતે. ઉમેદવારોને મતદાન મથક સુધી ખેંચી લાવવા કચ્છ ભાજપાએ માઇક્રો પ્લાનિંગ કરી લીધું છે. ઉમેદવારી પત્ર ભર્યું એટલે પ્રચારનો ધમધમાટ વધશે. કચ્છ ભાજપના લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાના ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયને ભુજ મધ્યે સંગઠન પ્રભારી શંકર ચૌધરી, કચ્છી મંત્રી વાસણભાઈ આહિર, ધારાસભ્યો ડોક્ટર નિમાબેન આચાર્ય, તારાચંદભાઈ છેડા, રમેશ મહેશ્વરીએ ખુલ્લું મૂક્યું હતું.
કાર્યાલયના પ્રારંભે કચ્છ ભાજપના મંડળ સમિતિના તમામ પ્રમુખો, બૂથની જવાબદારી સંભાળનાર કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વખતે ચૂંટણી પ્રચારમાં કેવી રહેશે કચ્છ ભાજપની પ્રચાર કામગીરી? પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ જિલ્લા પ્રમુખ જયંતિલાલ ભાનુશાલી કહે છે કે આ વખતે અમે બૂથ મેનેજમેન્ટનું માઇક્રો પ્લાનિંગ કર્યું છે, સાથે સાથે જિલ્લા પછી તાલુકે તાલુકે કાર્યાલયો શરૂ કરીશું. એક એક તાલુકા પંચાયત સીટ દીઠ એના ઇન્ચાર્જો છે, એને દરેકને એના ગામડામાં એના કાર્યકર્તાઓને અને દરેક ગામ દીઠ બૂથ દીઠ ઇન્ચાર્જો નક્કી કરી અને દરેક બૂથમાં કેમ વિજેતા થાય આના માટેની એક રણનીતિ તૈયાર કરી લીધી છે અને આગામી સમયમાં એક એક ગામડા સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પહોંચી અને કમળના ફૂલને કેમ વધુમાં વધુ મતદાન થાય એના માટેના પ્રયત્નો કરવાના ચાલુ કરી દીધા છે. તમામે તાલુકામાં કાર્યાલય ચાલુ થઈ જશે. ઉમેદવારી પત્રના ફોર્મ છેલ્લી 7મી તારીખે અબડાસામાં ભરાય એના પછીના તમામ ક્ષેત્રમાં કાર્યાલય ચાલુ થઈ અને એની અંદર આખી યોજનાબદ્ધ રીતે પ્રવાસો થાય, એની અંદર સભાઓ થાય, એની અંદર મિટિંગો થાય આ માટેનું આયોજન પૂર્ણ કરી લીધું છે અને આગામી સમયમાં એક જ વાત કે આખા દેશમાં મોદી લાવો આ વાતને અમે લોકોએ પડકારી છે અને એ વાત પ્રજાએ ઝીલી લીધી છે અને આગામી 30 તારીખે આ ગુજરાત સાથે કચ્છ જોડાઈ વધુમાં વધુ લીડ કચ્છમાંથી લોકસભામાં મળે અને 2 વિધાનસભામાં એ ફરી પાછું ભારતીય જનતા પાર્ટીના ત્યાં ઉમેદવારો પહોંચે એના માટેના પ્રયત્નો પૂર્ણ કરી લીધા છે. આપની સુંદરતાને નિખારો, આપની પર્સનાલિટીને આપો નવો લુક. એફિલ ફેમિલી બ્યુટી સલૂનના સથવારે લેડીઝ અને જેન્ટ્સ માટે કચ્છનું આધુનિક બ્યુટી સલૂન, લેડીઝ માટે લેડીઝ મેકઅપ આર્ટિઝન દ્વારા સ્પેશિયલ બ્યુટી ટ્રીટમેન્ટ, સ્કિન ફેર, ફેશિયલ, બ્લીચ, પિમ્પલ ટ્રીટમેન્ટ, મેનિક્યોર, પેડિક્યોર, સ્કિન કેર, વેક્સિંગ, આઈબ્રો થ્રેડિંગ, હેર બ્યુટી ટ્રીટમેન્ટ, હેર સ્ટ્રેટનિંગ, હેર સ્પા, આયર્નિંગ, આકર્ષક મહેંદી ડિઝાઇનિંગ. જેન્ટ્સ માટે જેન્ટ્સ મેકઅપ આર્ટિઝન દ્વારા સ્પેશિયલ બ્યુટી ટ્રીટમેન્ટ, સ્પેશિયલ સ્કિન ટ્રીટમેન્ટ, ફેશિયલ, બ્લીચ, ફેસ મસાજ, શેવિંગ, સ્પેશિયલ જેન્ટ્સ હેર કેર, હેર કટિંગ, હેર ટ્રીટમેન્ટ, હેર સ્પા, હેર કલર, હેર સ્ટ્રેટ. નવવધુ અને વરરાજા માટે સ્પેશિયલ બ્રાઇડ એન્ડ ગ્રૂમ બ્યુટી ટ્રીટમેન્ટ. એફિલ ફેમિલી બ્યુટી સલૂન, એસી દાતિયા ફળિયા પાસે ભુજ. ફોન નંબર 0 28 32 226 786. માસ્ટર દાઉદ ખલીફા 9979027867. માસ્ટર હમીદ ખલીફા 9427437786. એફિલ ફેમિલી બ્યુટી સલૂન, બ્યુટી પર્સનાલિટી સાથે આપને બનાવે સેલિબ્રિટી. અને હવે વાત કચ્છ ન્યૂઝની વાંકી નજરની. આજથી અમે આપને દર્શાવીશું ચૂંટણીના વ્યંગબાણનો વિશેષ કાર્યક્રમ. કચ્છ ન્યૂઝે જોયેલી રાજકીય નવાજૂનીની ગરમા ગરમ વાતો, જોઈશું રાજકીય ગતિવિધિની આરપાર. ચૂંટણીના રાજકીય ધમધમાટમાં કચ્છ ન્યૂઝે શું જોયું? કચ્છ ન્યૂઝની વાંકી નજરમાં વાત કરીશું રાજકીય ખાટી મીઠીની. ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા ફોર્મ ભરવા ગયા ત્યારે મર્યાદિત ટેકેદારોના કારણે સાંસદ પૂનમબેન જાટને અટકાવાયા. પછી શું? કલેક્ટર કચેરીમાંથી પૂનમબેન જાટ સીધા જ ગુલ થઈ ગયા. લાગે છે કે ફરી ટિકિટ નહીં મળતા હજીએ નારાજ પૂનમબેનનો ગુસ્સો હજી ઉતર્યો નથી. જોકે કચ્છી મંત્રી વાસણભાઈ આહિર આ વખતે કાર્યક્રમમાં સાવધાન દેખાયા. મીડિયાની કાનાફૂસીની વાત કરીએ તો ફરી પાકિસ્તાન ન બોલાઈ જાય તે માટે વાસણભાઈએ 2 હોઠ ભીડી ઉપર આંગળી મૂકી દીધી હતી. વાતનું રાજકીય વતેસર થાય તેના કરતાં ચૂપ રહેવું સારું. જોકે કચ્છ ભાજપે ભલે ચુસ્ત આયોજન કર્યું હોય પણ ફોર્મ ભરતી વેળાએ ડમી ઉમેદવારી ફોર્મ ભરનાર વાલુબેન મંગેરિયા ભૂલાઈ ગયા. પછી શું? સૌએ દોડાદોડી કરી વાલુબેનને માન આપવા પ્રયત્ન કર્યા. કોંગ્રેસમાં શું નવાજૂની થઈ? કચ્છના દલિત નેતાઓએ હજી ડોક્ટર દિનેશ પરમારને બારાતું ગણીને સ્વીકાર્યા નથી. એટલે જ તો તેમની આ ખાસ પત્રકાર પરિષદમાં કચ્છના કોઈ દલિત નેતા દેખાયા નહીં. પત્રકાર પરિષદની હોટ ચર્ચાની વાત કરીએ તો ડોક્ટર દિનેશ પરમાર અંબાણી રિલાયન્સના ઉમેદવાર છે એવી ચર્ચા થઈ. જો કોંગ્રેસના દિનેશ પરમાર અંબાણીના માણસ છે
તો પછી ભાજપના વિનોદ ચાવડા કોણ છે? અદાણીના માણસ છે? એટલે કે ઓફ ધ રેકોર્ડ વાત કરીએ તો કચ્છનો લોકસભાનો ચૂંટણી જંગ ભાજપ કોંગ્રેસને બદલે અદાણી અંબાણી વચ્ચે રહેશે. સમાચારો પૂરા કરતા પહેલા ફરી એક નજર મુખ્ય સમાચારો ઉપર. રાજકીય હલચલમાં જોઈશું ચૂંટણીનો ધમધમાટ. ભાજપના લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાએ ફોર્મ ભરીને વ્યક્ત કર્યો જીતનો વિશ્વાસ. તો કચ્છ ભાજપના સંગઠન પ્રભારી શંકર ચૌધરીએ કહ્યું, અબ કી બાર મોદી સરકાર, ગુજરાતમાં ભાજપ મેળવશે બહુમતી. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ડોક્ટર દિનેશ પરમારનો દાવો, કચ્છ કોંગ્રેસમાં મને ક્યાંય નથી દેખાતી જૂથબંધી. ભાજપ સરકાર દ્વારા કચ્છને અન્યાય કરાતો હોવાના આક્ષેપ સાથે કહ્યું, લોકો ઝંખે છે કોંગ્રેસ. તો આ હતા આજના સમાચાર. આપ પણ આપની ફરિયાદ કે સમસ્યા અમને મોકલી શકો છો. કચ્છ ન્યૂઝ બનશે આપનો અવાજ. ફરી મળીશું આજ માધ્યમ દ્વારા આજ સમય પર. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.